આ વિડીયો અપલોડ થઈ જાય તો સમજી લેજો આમ સહી સલામત ઘેર પહોંચી ગયા. બસ બીજો કિરપા. We've had enough, I think it's time to stop. I fucked up everything we ever made. Some people change, but you know I won't. છેલ્લા કેટલાય ટાઈમથી મીટિંગ માટે પ્લાનિંગ કરતા હતા. ગુડ મોર્નિંગ ગાઈઝ, વેલકમ બેક ટુ ધી ચેનલ. હનુમાન દાદાનું મંદિર હતું, હમણાં તમે જોયું જેનો જીર્ણોદ્ધાર થવાનું છે અને મારા દિવસની શરૂઆત ત્યાંથી થાય છે. અત્યારે વાગ્યા છે 9:30 અને અમે જઈએ છીએ ગણપતપુરા. તહેવારો ચાલુ થઈ ગયા છે હવે. અત્યારે ગણેશ ચતુર્થી છે, પછી નવરાત્રિ, પછી દિવાળી અને છેલ્લા 31st બધો થાક ત્યારે ઉતરશે. અત્યારે ગણપતપુરા જઉં છું. ટાઈમ ખબર છે, ખોટો ચૂઝ કર્યો છે, પણ દર વર્ષે એમ જઈએ છીએ ગણેશ ચતુર્થીમાં તો ખાસ એમ આડે દાડે જઈએ છીએ. હોર્ન નહીં વાગતો, હોર્ન બંધ થઈ ગયો. પેલો મિરર તો તૂટી જ ગયો છે અને હોર્ન બંધ થઈ ગયો. કાલ સુધી તો ચાલતો હતો, આજે ખબર નહીં કેમનો બંધ થઈ ગયો. એકદમ ધીરો ધીરો વાગે છે. પાણી કયું હશે કે શું ખબર નહીં. આફ્ટર માર્કેટ કંઈ પણ બી કામ કરાવીએ એમાં આવી બધી તકલીફો રહે છે. અને નાની નાની ના કહેવાય, તકલીફ નાની હશે પણ અત્યારે જો આ હોર્ન જ નહીં વાગતો એટલે કોઈ ખસે જ નહીં. લાઇટ પર હેડવાનું. બહુ દિવસે આજે તાપ જોવા મળ્યો. બાકી એટલો વરસાદ રહ્યો છે 3-4 દિવસથી સખત. દિવસ રાત જો કંઈક નહીં કરીએ તરત ભીના થઈને જ પાછા એવી હાલત હતી. ગાડીઓ જોવા ભાઈ બધી તો ના જતી હોય તો સારું. આમાં ભીડ તો હશે ત્યાં સખત જબરજસ્ત, કારણ કે ગણપતિ દિવસ ચાલે છે, ગણેશ ચતુર્થી ચાલે છે. કયો દિવસ છે આજે? ત્રીજો દિવસ છે આજે. હમણાં પેલો સિંગલ પટ્ટી રોડ હતો, 30 કિલોમીટરનો હશે, પણ ભાઈ બાપા બોલાવી દે એવું ખતરનાક રોડ છે. કારણ કે લોકો એટલા વચ્ચે હેરતા હોય. અને આપણો ફેવરેટ રાજકોટ વાળો હાઈવે આવી ગયો, વટામણ તારાપુર વાળો, બગોદરા વાળો. આ રોડ જો એટલો સખત છે, 6 લેન હાઈવે છે. હોર્નની જરૂર નહીં, બ્રેકની નહીં, ફટાફટ કિલોમીટર કપાઈ જશે હમણાં. What do you expect me to say? You know that I will always find a way to fuck up everything that we ever made. Some people change and some people don't. જોઈ લો ભાઈ, કુદરતના ખોળે ગ્રીનરી જોવા ખાલી ચારે બાજુ. નસીબ જુઓ, પાર્કિંગ આ સાઈડ બહાર છે. જનરલી ત્યાંથી હેડીને આવવું પડે છે. આ મંદિરનો મેન ગેટ છે, પણ આજે આપણી ગાડી છે અંદર સુધી આવી ગઈ. પબ્લિક જ નહીં. આજે ત્રીજો દિવસ છે તો મે બી રજા છે એટલે રજા નહીં એટલે કદાચ પબ્લિક નહીં, નહીં તો સખત ભીડ હોય જાય. નવું બનાવ્યું, પહેલાં આવું બધું નહોતું. અંદર લખ્યું હતું, જોયું તમે? વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાનું મનાઈ છે. તો એ આપણે તો આદતથી મજબૂર, દૂરથી જેટલું ઉતરતું હતું એટલું ઉતારી દીધું. અહીં ભજન ચાલે છે. Don't trust me, forgive me, you have to find a way. Maria, I wanna. એટલે આ સાઈડે ફ્રીમાં જમાડે છે. આપણે હિન્દુ મંદિરોમાં આ વસ્તુ સારી થઈ ગઈ. જ્યાં જાઓ તો તમને જમવાની વ્યવસ્થા તો મળી જ જાય ફ્રીમાં. અને જો એની વેફર બહુ પ્રખ્યાત છે. આ 2 કરી દો. તીખી હોય તો તીખી કરજો. મીડિયમ ખાઈ છે, તીખી ખાઈ છે. મને તીખી કરજો. એક મીડિયમ એક તીખી. આપણી દીવ જેવી પાણીપુરી તીખી એકદમ. હા, ગણપતપુરાની પ્રખ્યાત છે પાણીપુરી. કલર જો આ મીડિયમ છે એના તીખી. પૂરી ખાવાની પણ તીખી ખાવાની. બહુ ક્વિકલી દર્શન થઈ ગયા આપણા અને એકદમ વીઆઈપીની રીતે. મંદિર આગળ છે, ગાડી જતી રહી ગેટ આગળ અને ફટાફટ દર્શન કરીને પાછા નીકળી ગયા. અંદર કંઈક 15 કિલોમીટર હાઈવેથી અંદર જવાનું છે. અને જો પાછો હું આપણા રેસિંગ ટ્રેક ઉપર આવી ગયો. રેસિંગ ટ્રેક એટલા માટે કે આ ખબર જ નહીં પડે ડિસ્ટન્સ કાપતા. 11:15 થયા છે
11:30 15 મિનિટમાં તો હું તારાપુર ચોકડી પહોંચી જઈશ ને ત્યાંથી પછી ઘેર જતા થોડો ટાઈમ લાગશે કારણ કે સિંગલ પટ્ટી રોડ છે ને થોડો ખરાબ છે અને એમાં બાઇકોને દીક્ષાઓ તમને ખબર છે રોડની વચ્ચોવચ્ચ ચાલે છે અને આ બીજી એક ખુશખબરી હોર્ન એ 2 હોર્ન છે આપણે એમાંથી એક હોર્ન ચાલુ થઈ ગયો છે એક બંધ છે ડ્રાઈવર એક્સિડન્ટ થાય છે ભાઈ મેડમને બહુ દિવસે ગાડી ચલાવવાનું મન થયું આમ તો માગતી રહેતી હોય છે પણ હું હાલતો નહીં કેમ કે ગાડી આપણને વાલી છે શાંતિથી એટલી બધી રેસ કરવાની જરૂર નહીં કામ કે સીટની મય છે સ્ટેરિંગની મય પેલી વિડીયો અપલોડ થઈ જાય તો સમજી લેજો સહી સલામત ઘેર પહોંચી ગયા આમ તો આવડે છે મેડમને બહુ દિવસે ચલાવી એટલે Everything okay? Don't trust me, forgive me. You have to find a way. Maria, I wanna make everything okay. ગાડી પર લગાવ જેટલો બધો છે કે એને તો હું આપતો જ નહીં એમ કારણ કે એનું ડ્રાઇવિંગ મને નહીં ગમે જો કે સારું કરે છે જો અત્યારે કમ્પ્લીટ ચલાવે પણ ભાઈ ના આપેલી સારી જો મિની લદ્દાખ રસ્તાની હાલત જો કઈ ખાડો છે ને કઈ ટેકરો ખબર જ નહીં. हमारा एरिया मोटा मोटी सोसाइटी आ 172 घर है सोसाइटी. हाँ तो इसको घर क्यों बोलते हैं, इसको जिला घोषित क्यों नहीं कर देते? રાતના 1 વાગે આપણે કોકને મળવા જઈએ છીએ. આમ તો બહુ લેટ નાઇટ થઈ ગઈ. 40 કિલોમીટર દૂરથી કોક આપણને મળવા આવ્યું એક પર રાતે 1 વાગે મળવું તો પડે જ. હવે આવનારી ટ્રીપનું પ્લાનિંગ બહુ જબરજસ્ત થવાનું છે કારણ કે આ જે ભાઈ છે પ્રોફેશનલ છે ટ્રીપમાં અને દર વર્ષે બહુ દૂર દૂર કાઢે છે. વર્ષમાં 2-3 ટ્રીપો કાઢે છે. પ્લાનર જ છે, ટ્રીપ પ્લાનર. ગઈ ડિસેમ્બરમાં હું સ્પીતિ ગયો હતો ઉપર. હવે આ વખતે નીચે જવાનો પ્લાન છે એટલે કે કન્યાકુમારી. સો એનું પ્રિપેરેશન ચાલે છે. આઈ હોપ બધું થઈ જાય કમ્પ્લીટ. છેલ્લા કેટલાય ટાઈમથી મિટિંગ માટે પ્લાનિંગ કરતા હતા પણ ઘડીકમાં એમને કામ આવી જાય, ઘડીકમાં મારે આવી જાય, એવું બધું રહેતું હતું. સંજોગો એવા થયા કે હમણાં એમનો ફોન આવ્યો. એ ભાઈને ટ્રીપ માટે એક્સાઇટમેન્ટ કેટલી હશે તમે વિચારો. રાત્રે 1 વાગે 40 કિલોમીટર દૂરથી એ પણ વરસાદમાં એ ભાઈ મને મળવા આવ્યા છે સ્પેશિયલ. ત્યાં સુધી આપણે લક્ષ્મીની ચા પી લઈએ જો ખુલ્લું હોય તો. વાગ્યા છે 1, મે બી કદાચ ખુલ્લું તો હોવું જોઈએ કારણ કે આજ શનિવારની રાત છે કાલે રવિવાર. એટલે જોઈએ હવે ખુલ્લું હશે તો નસીબ, નહીં હોય તો પછી હરી હરી નસીબ. ભાઈ જો ખુલ્લું છે લક્ષ્મી. આ બધું સમેટી લીધું લાગે, બંધ કરી દીધું. બંધ થઈ ગયું ભાઈ. લેટ પડે આપણે થોડા. કંઈ નહીં, હેન્ડબ્રેકની એટલી ખોટી ટેવ લાગી ગઈ છે ને ચોમાસામાં ચોંટી જાય છે. આ એકલી ગાડી નહીં, હમણાં એક બીજી એક ગાડીમાં ચોંટી ગયું હતું. પછી ઠોકાઠોક કરીને એના mistakes are made again. You know we're not the same. Hurting will break the chains. It's never better when mistakes are made again. There's poisons in my veins. Liars are all the same.